તો આ છે એ અમદાવાદના શ્રીખંડ ક્વીન્સ દેરાણી અને જેઠાણી રૂપલબેન અને પિંકીબેન, અને આ છે એમની શ્રીખંડ વેરાયટીઝ સ્પાઇસી શ્રીખંડ, અને એના ઉપર હવે આવી રહ્યો છે આ મસાલો. બસ એક ક્રીમી વસ્તુ ટેમ્પટિંગ થવા જઈ રહી છે અહીંયા, અને જે સ્પાઇસી આવરણ એના ઉપર આવશે. વાહ, શ્રીખંડ ઉપર મરચું, સંચળ અને મરચું કલ્પના પણ નહોતી કરી. તો આ છે ગુંદરની પેંદ. સૌરાષ્ટ્રના લોકો આપણા જોશે ને તો એને થાબડીનું જ એક સ્વરૂપ માનશે, અને એવું કહેવાય છે કે આ શિયાળાની થાબડી છે. અને પિંકીબેને આ વખતે એક નવી વસ્તુ આપણી સામે આવી છે. તમે જોઈ શકો છો અહીંયા દેરાણી જેઠાણી. દેરાણી જેઠાણી અમદાવાદમાં મળીને જે કમાલ કરી રહ્યા છે સાહેબ, એક તો શ્રીખંડને સ્પાઇસી બનાવી દીધો, અને આ 500 વર્ષ જૂનું ઓસડિયું એને થાબડીનું સ્વરૂપ એક આપી દીધું. એકચ્યુઅલી સાત્વિક ફૂડ ફેસ્ટિવલ અમારા ફૂડી લોકો માટે, બ્લોગર્સ માટે, વ્લોગર્સ માટે એક જાતનો અડ્ડો બની ગયો છે. 2 દિવસ તો આપણે અહીંયા જ ધામા નાખ્યા છે, અને બેક ટુ બેક હજુ ક્યાંક ને ક્યાંક નવા એપિસોડ શૂટ થતા જશે. પણ અહીંયા ઊભું રહેવાનું કારણ છે આ સ્ટોલ નંબર કેટલા છે? P07ની પાછળ. અને તમે જ્યારે કિસાન હાટની અંદર આવશો ને ત્યારે તમને અંદરના ભાગમાં ખ્યાલ આવશે. અહીંયા અમદાવાદની અંદર ઓલરેડી આપણે એક લાઇનઅપ કરી રાખ્યું હતું, એ શૂટ કરવા જવાના હતા. દેરાણી જેઠાણીનો શ્રીખંડ, અને જોગાનું જોગ અહીંયા જ મળી ગયા છે. એ દેરાણી જેઠાણી અને એ જે શ્રીખંડ છે એની વેરાયટીઝ. સો આપણે પહેલાં મળીએ. આ મેડમને શું નામ તમારું? પિંકી સોની. દેરાણી કે જેઠાણી? દેરાણી. અચ્છા, વાહ. અને જેઠાણી ક્યાં તમારા? જેઠાણી અત્યારે ઘરે જે પ્રોડક્શન ચાલુ છે. અચ્છા, પ્રોડક્શન. તો બંને પોતપોતાના ડિપાર્ટમેન્ટ્સ ગોઠવી રાખ્યા છે. પ્રોડક્શન ત્યાં, માર્કેટિંગ અહીંયા. તો આપણી પાસે નંબર ઓફ વેરાયટીઝ કઈ કઈ? અત્યારે આપણી પાસે નંબર ઓફ વેરાયટીઝ 2 છે. શ્રીખંડ છે અને પેચ છે. પણ શ્રીખંડમાં અલગ અલગ 15 જાતની વેરાયટીઝ છે આપણી પાસે. 15 જાતની વેરાયટીઝ. યસ. અને બધું ઘરેથી પ્રોડક્શન છે? બધું જ ઘરે. અરે વાહ, શું વાત છે. ટોટલ હેન્ડમેડ, નેચરલ, કોઈ જાતના કલર, એસેન્સ કે પ્રિઝર્વેટિવ વગરની વસ્તુ બને છે. કોઈ ક્રીમ નથી નાખતા. કેટલા વર્ષથી આ શ્રીખંડના બિઝનેસ છે? 6 મહિનાથી. 6 મહિનાથી? એટલે આ હુનર ક્યાંથી આવ્યું? અમારા ઘરની અંદર મારા સાસુમાં છે, જે ક્યારેય ઘરનો બહારનો શ્રીખંડ કોઈ છોકરાઓને ખવડાવ્યો નથી, અમને પણ ખવડાવ્યો. જાતે જ બનાવતા હતા, કેમ કે મારા સાસુમાં મહુવા ગામના છે, ભાવનગરથી આગળ મહુવા ગામ. ત્યાં આગળ આ શ્રીખંડ બહુ ફેમસ થાય છે. ત્યાંનો શ્રીખંડ આખો અલગ જ હોય. અહીંયા અમદાવાદમાં કે બોમ્બેમાં તમે જાઓ તમને શ્રીખંડ મળે જ નહીં. કહેવાય ને દાણાદાર શ્રીખંડ, કે જે ચાવવો પડે, જેમાં દાણા પડે. મમરાવાની ઈચ્છા થાય એમ. યસ, મમરાવાની ઈચ્છા થાય. તમે મજા લેતા લેતા ખાઈ શકો એ રીતનો શ્રીખંડ હોય છે. અને એકદમ હાર્ડ કન્સિસ્ટન્સી હોય છે કે તમે બાઉલ અને ઊંધો કરો ને તો પણ પડે નહીં. આપ જોઈ શકો છો, હું તમને આપણે બતાવી પણ શકું છું. યસ, એના ટેક્સચર ઉપરથી જ ખ્યાલ પડી જાય તમને કે ઊંધો પાડું છું તો પણ એમાંથી પડશે નહીં. યસ, એની થિકનેસ તમે જોઈ શકો છો. આ રાજભોગ ફ્લેવર છે. આ રાજભોગ. અને આમાં કેટલી ફ્લેવર્સ હોય છે? કેસર બેઝ આપણી પાસે 4 ફ્લેવર હોય છે. વેનીલા બેઝ આપણી પાસે 3 ફ્લેવર્સ હોય છે. ફ્રેશ ફ્રૂટ જે સિઝન આવે એ પ્રમાણેની એની અલગ અલગ વેરાયટીઝ હોય છે. એ નથી શ્રીખંડ નથી. આ શ્રીખંડ જ છે, એ પણ શ્રીખંડ જ છે. આ બી શ્રીખંડ છે. એ છે જામફળનો શ્રીખંડ છે. એની ઉપર અમે આ મસાલો નાખીએ છીએ, જેની અંદર મરચું અને સંચળ છે. એ મસાલો ઉપર સ્પ્રિંકલ કરીને ખાવાનો. સ્પાઇસી શ્રીખંડ. સ્પાઇસી શ્રીખંડ. આ તો એક નવી વાત જાણવા મળી ગઈ. એટલે બિંગ ફૂડી મારે પાછો એક વિચાર આવી ગયો યાર, કે આપણે લાઈફમાં અમુક વસ્તુ તો ખાધી નથી, સાંભળી નથી, જોઈ નથી. એ વસ્તુ અમદાવાદમાં આવે છે, ફૂડ ફેસ્ટિવલે આપણી સામે રાખી દીધી કે જો તમે તમારી જાતને ફૂડી કહો છો, પણ હજી ઘણી બધી વસ્તુ છે જે હિડન છે તમારા માટે. અને એમાંથી આ દેરાણી જેઠાણીનો સ્પાઇસી શ્રીખંડ સાહેબ વસ્તુ તો એ છે. અચ્છા, આ જે છે એ રાજભોગ છે. એ રાજભોગ છે. આપ ખાવાની કોઈ પણ વસ્તુની સાચી મજા ત્યારે જ આવે જ્યારે એ સ્પૂન કે બાઇટ લીધા પછી તમે એને થોડી સેકન્ડ સુધી મમડાવો, એને એન્જોય કરો. બાકી એક જેને કહે ને કે થોડી સેકન્ડમાં ખાઈ નીકળી જવાનું હોય તો એ કામ ચલાવ કામ કર્યું આપણે કહેવાય. પણ અહીંયા મમડાવવાની જે વાત આવે એ વસ્તુને તમે ખરા અર્થમાં ફીલ કરી રહ્યા છો. અને આ સ્પાઇસી શ્રીખંડ ઇઝ ફર્સ્ટ એક્સપિરિયન્સ ઓફ માઇન્ડ કે હું કોઈ સ્પાઇસી શ્રીખંડ ખાઈ રહ્યો છું. જામફળને આટલો ક્રીમીનેસ સાથે પહેલી વખત મેં ટેસ્ટ કર્યો, પણ એની ઉપર મસાલો પણ, અને એક બીજી આમાં એક બીજી ફીલ પણ આવી.
સ્કૂલમાં રિસેસ દરમિયાન ઘણી વખત એવું થતું હોય ને કે બીજું કંઈ ખાવાની ઈચ્છા ન થાય ને ત્યારે જામફળ ઉપર પેલો મસાલો લગાડીને ખાતા હોય અને એ જે નોસ્ટાલ્જિક ફીલ આવે એ થોડું ફ્લેશબેકમાં લઈ જશે તમને. હા, તમને અત્યારે પણ જો મારી જેમ એવા પેલા છોકરમાં તોડ્યા કરવા ગમતા હોય અને કોઈ સ્કૂલની બહાર જઈને ઊભા રહીને જામફળ ખાઈ લેતા હોય તો તમને આ વધારે ગમશે. એટલે આ એક તમને રીઝન મળશે ફ્લેશબેકમાં જવાનું. અને આ શ્રીખંડનો ભાવ શું છે દીદી? આપણે 300 રૂપીસનો 500 ગ્રામ છે, 300 રૂપિયાનો 500 ગ્રામ, 600 રૂપિયા કિલોનો રેટ. 600 રૂપિયા કિલો. અને બધી વેરાયટીઝ આમ તો ઓલમોસ્ટ 600 ની આસપાસ જ છે. ઓલમોસ્ટ 600 ની આસપાસ. ઓકે, હવે જે લોકો આ રીતે તમારું જે જામફળનો શ્રીખંડ અને ઓર્ડર કરવા માંગતા હોય ઓનલાઈન કઈ રીતે તમને અપ્રોચ કરી શકે? ઓનલાઈન એ લોકો મને વોટ્સએપ કરી શકે છે, કોલ પર કહી શકે છે કે અમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધામાં છીએ. અમે એમાં પણ એ લોકો કમેન્ટ દ્વારા બી અમને કહી શકે છે. ઓકે, અને આપનો એક વખત નંબર રિવીલ કરી દેજો જેથી કરીને આપનો જે સ્પેશિયલ એક શ્રીખંડનો વિડીયો કેમ તમે કઈ રીતે બનાવો છો આપણે એક બનાવવા જરૂર આવશું ત્યાં. ચોક્કસથી વેલકમ. પણ મીનવાઇલ અત્યારે તમને કઈ રીતે અપ્રોચ કરી શકે? અત્યારે મને અપ્રોચ કરવા માટે મારું નામ છે પિંકી સોની અને મારો નંબર છે 9979016696 અને મારા જેઠાણીનું નામ છે રૂપલબેન સોની. એમનો નંબર છે 8734894626. આપણે નંબર ઓફ એપિસોડ્સ અહીંયા શૂટ કર્યા છે એટલે આ જે છે એપિસોડ તમે કદાચ આજે 24 તારીખ છે, 25, 26 ક્યારે જોશો આઈ ડોન્ટ નો, પણ જ્યારે પણ તમે જોશો અને પિંકીબેનને કોન્ટેક્ટ કરશો એટલે કદાચ અહીંયા તમે આવી શકો કે ના આવી શકો પણ એમના ઘરેથી તમારા ટાઈમિંગ શું હોય છે શ્રીખંડ ઓર્ડર કરવાના? સવારે 9 થી 2 અને સાંજે 5 થી 9. હાજરમાં મળી જઈ શકો? નહીં, આપણે ઓર્ડર આપવો પડતો હોય છે. મિનિમમ કેટલો ઓર્ડર આપવો પડે? મિનિમમ 250 ગ્રામ્સ હોય છે. પિકઅપ વધારે હોય છે, 90% લોકો પિકઅપ કરતા હોય છે. સપોઝ એ લોકોને ગામમાં અમદાવાદમાં બીજે ક્યાંય પહોંચાડવાનું, તમે પોર્ટર એપ્લિકેશન છે જે ડિલિવરી એપ છે એનો ચાર્જ કસ્ટમરને આપવાનો હોય છે, એ અમે એના થ્રુ અમે મોકલાવી આપીએ છીએ. ઓકે, આ 2-3 દિવસ તો અહીંયા જ હાજર મળી જશે? હા, 2-3 દિવસમાં અહીંયા હાજર મળી જશે. તો આ છે ગુંદરની પેંદ. નાનકડો એવો સ્ટોલ છે પણ એમાં પેલો અલાદીનના ચિરાગની જેમ બધું બહાર આવી જ રહ્યું ધીમે ધીમે. થોડીક વાર થાય તો પેલો જામફળવાળો સ્પાઇસી શ્રીખંડ આવે, પછી રાજભોગની વેરાયટી આવે. હવે ગુંદરની પેંદ નામ મેં પહેલી વખત સાંભળ્યું છે પણ વસ્તુ વિશે સાંભળ્યું ખરા, ઇન્ગ્રીડિયન્ટ્સ અને કોમ્પોનન્ટ્સ વિશે જાણ્યું. પણ પિંકીબેને કમાલ કરી છે એમના જેઠાણી સાથે મળીને. મેં એવું સાંભળ્યું કે 500 વર્ષ જૂની આ વસ્તુ છે. જી, જૈનોની સ્પેશિયલ આઇટમ છે જે જૈનના લગભગ દરેક ઘરમાં બનતી હોય છે. આ જેવી રીતના આપણા લોકોના ઘરની અંદર આપણે કહીએ ને કે અડદિયા પાક, સાલમ પાક, એ બધું બનતું હોય છે. એ જ રીતે આ જૈનોની બહુ જ હેલ્ધી અને સાયન્સના બેઝ ઉપર જે લોકો બેલેન્સ કરે છે એ રીતની આ વસ્તુ છે જેને અમે લોકો ખૂબ જ એપ્રિશિએટ કરે છે. અમે નાનપણથી મારા સાસરીના પક્ષમાં મારા હસબન્ડ છે, મારા સાસુ બધા જૈનોના પડોશમાં જ રહેલા છે અને એને કારણે એ લોકોની બધી જ રેસીપી અમને ખબર છે અને શીખ્યા છીએ. તો એ રેસીપી શીખીને અમે લોકોએ આ બનાવવાનું શરૂ કર્યું છે. અને આમાં છે દૂધ, ઘી, ગુંદર, ટોપરું, પછી મગજતળીના બી, પછી એની અંદર આવે છે બદામ, કાજુ, અંજીર, દરેક વસ્તુ આવે છે આની અંદર. સેટ કરવા માટે શું છે? ખડી સાકર નાખીએ છીએ. ઘણા લોકો અમારી પાસે ગોળની પણ મંગાવવાની કહે છે તો અમે એઝ પર ઓર્ડર એ પણ બનાવી આપીએ છીએ. જો ઓર્ડર વધારે હોય બલ્કમાં તો એ પણ અમે કરી આપીએ છીએ. કેટલા દિવસ સારું રહે? અને ફ્રીઝમાં રાખવાનું હોય છે 20 દિવસ સુધી, એને કશું થતું નથી. અને આનું પ્રાઇસ શું છે? આ પ્રાઇસ છે આનું 250 રૂપીસ 250 ગ્રામ્સ છે, 900 રૂપીસ કેજીનો રેટ છે. સો આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં gujjubox.official અને ફેસબુક ઉપર યુ હેવ 2 ઓપ્શન્સ, ગુજરાતી માટે સમીર્સ ગુજ્જુ બોક્સ અને હિન્દી માટે gujjubox.in. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.